વચન દીધા સ્વામી. હાસ્તી મહારાજે સપના રૂપે વાત કરી કે હા રાજા અજમલ મારી મમતા મેં કે તમે દ્વારકામાં જાઓ દ્વારકાનો નાથ તમારા વાંજિયા મેણા બાંધશે સવાસર ઘીના લાડુ વાળજો સાથે સર તમને જારી ભરજો પ્રભુના તમારા બાદ સમજો પ્રભુના પાવલિયા પખાળો એમનું શરણામત લેજો દ્વારકાનો નાથ અવશ્ય તમારા વાંજિયા મેણા બાંધજો. હા સ્વામી. રામ ભરોસે આવે છે બોલો રામા પીરની જાય બોલો હિંદવા પીરની જાય. સવા શેરા કિનારા લાલાદ બાબા નારા એ સવા શેરા કિનારા લાલાદ બાબા નારા એ પ્રભુ તમારે જમે લેજો નંદલાલાને સાથે જળ જમનાની જાળી પણ ભરી દીધી તો પ્રભુના જમણે પછી જમજે સ્વામી. બહુ સારું. હલો પૂંજારી રે ભાઈ પૂંજારી પૂંજારી
પધારી ભગત હા ભગત આ શાના મંદિર છે આ રણછોડ રાયના મંદિર છે ભગત જો મંદિર રણછોડ રાયના હોય તો મારે પ્રભુને થાળ ધરાવો જમાડી દો બહુ સારું હે વેલા વેલા આવો મારા બાલમાં
વાહ મારા નાથ વાહ. ટગર ટગર પ્રભુ મારી સામે જોવે છે પણ પ્રભુ મારો થાળ જમતા નથી. લલાટ દીધો લાડુ પણ પ્રભુના લલાટ પર ઘા કરું. વાહ મારા નાથ વાહ. અરે પ્રભુ જગત તો અત્યારે મને ડગલા ને બગલા માણા બોલે હે દીનાનાથ. જગત મારા મુખ જોવા પણ રાજી નથી પ્રભુ. આપ પણ માંજ્યાના ઘરનું નથી જમતા મારા નાથ. લલાટ સાથે લાડુ ઘા કરી સાથે જળ જમતા ધારીનો પણ ઘા કરું. અને આ ભગત હા ભગત. હા તમે મૂર્તિ ખંડિત કરી નાખી. ભગત પ્રભુ મારો થાળ જમતા નથી. અરે આ ભગત પથ્થરની મૂર્તિ કે થાળ જમે? તો પુજારી ભગત મને સાચી મૂર્તિ બતાવો. સાચી મૂર્તિ જોઈ છે? હા હાલો મારી હારે. ચાલો. ये यहाँ जे पापी रे बुझारिया वाला माने समुंदर है जो यहाँ जे घोड़ा नीलाल से रे बुझारी समुंदर है जो ઘોડાની લાલ છે સમુદ્રની અંદર ફેંક્યા છે તો ચાલ મારી મધુરી મોરલીથી મારા ભક્તને તરતો કરું અને સોનાની અંદર સોનાની દ્વારકા રસાવું. હે જી યાદ જોજે રે હે લાડીલા હિમજુ હારી નો જાતા સમુદ્રની અંદર હું તો ડૂબવા લાગી રહ્યો હતો. ક્યાં આવ્યો મને પણ ભાન નથી. તો સામે કોઈ નગરી છે અને દ્વારે દ્વાર પર શોકી ફેરો કરે છે. આ થોડુંક શોક્યુંનું પણ વર્ણન કરી લઉં. હે યા દે યાર સા પરસ વાલા તારી શોક્યું ફરે વહેલી સવારે કુકડો બોલે ત્યારે કુકડે હા દુઃખ તો આમ જેવા કાળા માથાના માનવી ને હોય. પ્રભુ તો ત્રિલોકના નાથ છે. એમના માથે પર પાટા બાંધ્યા છે.
તો સારું થોડુંક પૂછી લઉં. હે આજે લેલા રે પાટા રે પ્રભુ જના રે મજા. હે તમને જના પડિયા દુઃખ લેલા રે પાટા રે પ્રભુ જના રે મજા. આજે લાગી નો ભાગતો મારો લાડલો રે. હે આયો મને લાડુ સમરવાને કાજ, આયો મને લાડુ સમરવાને કાજ. લાડુ રે જમ તારે સંતોષ નવારે વયો. આજે લાડુ રે મારવાથી સંતોષ નવારે વયો. મારા મને જાણી કે માર જાણી રે મારવાથી બના ભૂલ્યા રે. આજે આયો ગુનો રે કનૈયો બાપ રે. હવે પછી નવા કરતા ભૂલ આયા જો ગુનો રે કનૈયો બાપ રે. હા ભક્તરાજ, હા પ્રભુ. આજ તમારી મારવાડ ધરતી છોડી અને મારી સોનાની દ્વારકા સુધી આવવાનું કારણ ભક્તરાજ. હા પ્રભુ. આપ જણાવો છો છતાં પ્રભુ મને પૂછો છો. અરે હા ભક્તરાજ, મારે તમારા મુખેથી સાંભળવું છે ભક્તરાજ. તો સાંભળો પ્રભુ. એક મારો સ્વાર્થ છે અને એક પરમાર્થ માટે આવ્યો છું પ્રભુ. અરે હા ભક્તરાજ, તો તમારો સ્વાર્થ અને તમારો પરમાર્થ ભક્તરાજ મને વિગતવાર સંભળાવો ભક્તરાજ. હા પ્રભુ. પરમાર્થ ની અંદર ભેરવા નામનો રાક્ષસ બાર ગાઉ ઉપર પશુ પક્ષી રહેવા દેતો નથી પ્રભુ. તો એનું કાંઈક થવું પડે પ્રભુ. અરે હા ભક્તરાજ, આ બાજુ સૂર્ય ઉગે છે અને આ બાજુ સૂર્ય આથમે છે ભગત. તો પૃથ્વી ઉપર જેનો જન્મ છે ને ભગત એનો વિનાશ પણ છે ભગત. અરે ભક્તરાજ, આ તમે પરમાર્થના કાર્ય માટે આજ મારી સોનાની દ્વારિકા સુધી આવ્યા છો ભક્તરાજ. તો આ કનૈયો તમને ખાલી હાથે નહીં જવા દે ભક્તરાજ. આ પેલા અમ્મા ડાલીને પુષ્પ આપું છું, પુષ્પને પારણીએ પધરાવો, સેવાયું નવ નવ માસ કરો. એથી મારા મોટા બા બળદેવ જરૂર તમારા વાંજિયાના મેળા બાંધશે ભક્તરાજ. હે આજે અમારા ડાલીના પેલા પુષ્પ આપો. એ પુષ્પને પારણીએ પધરાવો, સેવાયું કરો નવ નવ માસ. આજે એથી રે બળદેવા વીરો મારો આવા છે રે. ભક્તરાજ, આજ મારી સોનાની દ્વારિકા સુધી આવ્યા છો તો ભક્તરાજ તમારે જે માંગવું એ માંગી લો ભક્તરાજ. આ એક પુષ્પ આપ્યા ભક્તરાજ તો પણ આજ તમારા મુખ મને ઉદાસ લાગે છે ભક્તરાજ, માટે આજ તમે માંગી લો ભક્તરાજ. હા પ્રભુ. કહેવતમાં કીધેલું છે કે એક દીકરે દીકરા વાળાની 100 રૂપિયા વાળાનો કોઈ પ્રભુ. આપણને વચન આપતા જ હોય તો આપ દેવો અને જગતમાં પૂજવા લાયક પ્રભુ મને પુત્ર આપો. અરે હા ભક્તરાજ, તમે આ દ્વારકાના નાથની માંગણી કરી રહ્યા છો ભક્તરાજ, પણ મારી પણ શરત તમને મંજૂર હોય ભક્તરાજ
તો હું તમારા મહેલની અંદર પુત્ર તરીકે અવતાર ધારણ કરીને આવું ભક્તરાજ. તો સાંભળો તમે મારી સરસ ભક્તરાજ. કહો પ્રભુ. અરે ભક્તરાજ, જ્યારે મારી 54 વર્ષની ઉંમર થાય ભક્તરાજ, ત્યારે મને તમારે હસતા મુખે સમાધિ લેવા દેવી પડશે ભક્તરાજ. હા પ્રભુ. અરે ભક્તરાજ, ઉપરથી બ્રહ્મા વિષ્ણુ કે મહેશ કોઈ પણ આવે પણ મારી સમાધિનો પડદો ખોલવા નહીં દેવાનો ભક્તરાજ. ન કરા કનૈયો કોઈ દી તુમરા કુલની અંદર અવતાર ધારણ નહીં કરે ભક્તરાજ. હા પ્રભુ. અને આ ભક્તરાજ, જ્યારે મને સમાધિનો સમય આવે ને ભક્તરાજ, ત્યારે તમારી આંખમાંથી ભક્તરાજ એક પણ આંસુ ન વરસવું જોઈએ ભક્તરાજ. જો આ શરત તમને મંજૂર હોય તો આ દ્વારિકાનો નાથ તમારો પુત્ર થવા તૈયાર છે ભક્તરાજ. હા પ્રભુ. હે યાદ મારા ભગતાજી, ત્યાને ભગવાન હારી રે ગયા. આજ મારા ભગતાજી, ત્યાને ભગવાન હારી રે ગયા. આજે તને રે પિતાને અને પુત્ર થયા. આમાં ડાળીનું બીજું પુષ્પ આપું છું. પુષ્પને બારણીએ બદલાવો, સેવાયું નવનો માસ કરો ભક્તરાજ. જેથી દ્વારિકાનો નાથ તમારા મહેલની અંદર જરૂર આવશે ભક્તરાજ. હા પ્રભુ. આપ આવો એની કોઈ નિશાની કરી પ્રભુ? અરે આ ભક્તરાજ, જ્યારે મારી માતા શ્રી ભક્તરાજ ગૌશાળામાં ગાયોને નીર નાખવા જાય અને સુને ઉકળતા ડેક જ્યારે ઉતરે ત્યારે માનજો કે દ્વારિકાનો નાથ પોતે આવ્યો હતો. હે ઘુમા ઘુમા પગલી પાડુ રંગ મેલમાં ઉકળતી ડેક ગયું તારું રે. જીવો રામદેવજી, જીવો રામદેવજી. આપ કહો છો કે ઉકળતી ડેક ઉતરે અને કુમકુમની પગલી પડેલા આપ પધારશો પ્રભુ, પણ કોઈ નિશાની, કોઈ તારીખ, કોઈ વાર કરો પ્રભુ? અરે ભક્તરાજ, તિથિ 11 ને ગુરુવાર 1461મી સાલ ભક્તરાજ આ તિથિ છે ભક્તરાજ. ભલે પ્રભુ. અરે ભક્તરાજ, હજી પણ મને બે પુષ્પ આપ્યા તો પણ મને તમારા મુખ ઉપર ઉદાસ લાગે છે ભક્તરાજ. ભક્તરાજ, જે પેલું પુષ્પ આપ્યું ને ભક્તરાજ, એનું નામ વિરમદેવ રાખજો. અને બીજું પુષ્પ આપ્યું જે જગતમાં પૂજવા લાયક, મારું નામ રામદેવ રાખજો ભક્તરાજ. ભલે પ્રભુ. અરે ભક્તરાજ, તો બે પુષ્પ આપ્યા. દ્વારિકાનો નાથ પણ તમારો પુત્ર થવા તૈયાર છે ભક્તરાજ. તો પણ આજ મને તમારા મુખ ઉપર ઉદાસી લાગે છે, માટે ભક્તરાજ માંગી લો ભક્તરાજ. હા પ્રભુ. જુનાગઢ ની અંદર નરસિંહ મહેતા થઈ ગયો પ્રભુ, એક આપનો ભગત હતો પ્રભુ. હા ભક્તરાજ. અરે પોરબંદર ની અંદર સુદામો થઈ ગયો, એ પણ આપનો ભગત છે પ્રભુ. હા ભક્તરાજ. પોકરણગઢ નો રાજા, એ પણ આપનો ભગત જ કહેવાય પ્રભુ. અવશ્ય ભક્તરાજ. તો પ્રભુ તમે તમારા બધા ભક્તોને તમારી રાસલીલા દેખાડી છે પ્રભુ. આજ મારે પણ તમારી રાસલીલા જોઈ છે પ્રભુ. હા ભક્તરાજ. હા ગરુડજી, સામે નદીના કાંઠે જઈ ગોળિયા બોલાવી અને મારા લાડીલા ને પ્રેમીલા ભક્તને આજ તમે મારી રાસલીલા બતાવો. હે રાધિકા, હે રાસે રમવાને વેલી આવજે. રાસ રમવાના છે તો નકરી ગોપીઓને જ બોલાવવાની. ગોપા ક્યાં ગયા? ગોપા આવી ગયા ને લો. તો બોલાવો બધાને. નકરી ગાય ગોપીઓ નો નકરી તમારી રાસલીલા બધાના દેખાડ કરે.
હાલો